શરીર કુળ ના બરોડ યદુનંદન કુળ કૃષ્ણ ભગવાન કુળ ના. હવે એણીએ એક આખી વાર્તા લખી કે કળિયુગનો માણસ કેવો હોય, આ એનું ટાઈટલ. કળિયુગનો માણસ કેવો હોય એના ઉપરથી એની વાર્તા કરી. એક પટેલ બાપા હતા, એટલે એની લગભગ 75 વર્ષ જેવી ઉંમર, આખી આયુષ્ય પૂર્ણ થઈ ગઈ. પણ એની એની આખી લાઈફની અંદર કોઈ દિવસ કોઈ સત્કાર્ય કરેલું નહીં. આખી જિંદગીમાં શ્રાવણ મહિનામાં ભૂદેવ સાંભળો કરવા આવે તો એના હાથે 25 પૈસા કોઈ બી ભૂદેવને એની આખી લાઈફની અંદર આપેલા નહીં. હવે ઈ પટેલ બાપા મરણ પથારી એ અંતકાળે, કોઈ પણ માણસ અંતકાળે હોય ને છેલ્લા સમયે પથારીમાં હોય ત્યારે એને એની જિંદગીની આખી લાઈફ પહેલેથી પાછી રિપીટ થાય. બીજા સુતા સુતા એને રિપીટ થાય કે મેં મારા જીવનની અંદર શું શું કાર્ય કર્યું, કેવા કેવા ખેલ ગયા. એ બીજાને તો ના ખબર હોય, ખુદને તો ખબર જ હોય. હવે એને આખો વિચાર આવે કે ભાઈ મેં મારી જિંદગી અંદર આમ કર્યું, આવું કર્યું, આ ખોટું કર્યું, ઓલું કર્યું. આખી લાઈફની રેકોર્ડ પાછી રિપીટ થાય પહેલેથી. એટલે પટેલ બાપાએ વિચાર કર્યો કે આનો આખો મનુષ્ય મહાન અવતાર, આ મારો આમનામ ગોરો વયોગ્યો, મેં મારી જાતે કાંઈ નથી કર્યું આખી જિંદગીમાં, તો આ ઉપર જાય ત્યાં મારે કાંઈ જવાબ દેવો પડશે, આનો હિસાબ દેવો પડશે. તો હિસાબ તો હાવ ગોરો છે, કાંઈ છે નહીં. પણ હાલને છેલ્લે અંતકાળે કાંઈક એવું કાર્ય કરતો જાઉં કે વા મારો ઢોકળો જમા બોલે. હવે 4 ગંધોદર દીકરા, 200 વીઘા જમીન, કોઈ વસ્તુ ઘટે નહીં. છોકરાને કીધું કે ડાડુ આપણા ભૂદેવને બોલાઈ આવું, કે કુળ બ્રાહ્મણને બોલાઈ આવું. હવે બ્રાહ્મણે એને 70 વર્ષથી ઓળખે બાપાને, કે આખી જિંદગીમાં ગોઈડિયા ને મને પતિ પૈસા દીધા નથી અને છેલ્લે આ મળવા ટાઈમે મને બોલાવે છે. પણ છતાંય કાંઈ વાંધો નહીં, આપણો ધર્મ છે આપણે જવું જોઈએ. એ જે કંઈ કહ્યું એનું કર્મ છે. એટલે ભૂદેવ આવ્યા સમજ્યા. એટલે ભૂદેવને કે ગોર બાપા તમે મને એ જણાવો કે મનુષ્યના અંતકાળે છેલ્લા સમયે મોટામાં મોટું અને ઊંચામાં ઊંચું દાન કયું કહેવાય. ગોર બાપા વિચાર કે ભાઈ તે આખી જિંદગી આમને ભેગી તારે ઊંચું દાન ને નીચું દાન કાંઈ લેવા નકર દેવા ને વા, છેલ્લે મોટા દાનની વાત કરે છે. પણ છતાંય હું બ્રાહ્મણનો દીકરો છું, મારો ધર્મ છે કે મારે તને જણાવવું પડે. એટલે ભૂદેવે કીધું કે પટેલ બાપા, મનુષ્યના અંતકાળે કોઈ પણ વ્યક્તિ બ્રાહ્મણના દીકરાને જીવતી ગાય દાનમાં આપે ને એ મોટામાં મોટું દાન કહેવાય. એનાથી મોટું દાન એકે જગતની અંદર હોય નહીં. બ્રાહ્મણનો દીકરો અને જીવતી ગાય ગૌદાન એને દાનમાં આપે ને મોટામાં મોટું દાન કહેવાય. હવે પટેલ બાપાના ફળિયામાં ગાય બાંધેલી જ હતી અને એ ઓલરેડી ગાય બીમાર બાપાની રહે, એ કલાક બે કલાકનું મહેમાન. હવે પટેલ બાપા કે બ્રાહ્મણ ગોર બાપા, તમને આ ગાય દાનમાં આપું, તમે સ્વસ્તી કલ્યાણ કરો. ગોર બાપા કે મારે ઘેરે નહીં ભોગે, આને હું દાનમાં લઈને કરું છું. કે એ એમને અત્યારે જીવતી છે કે નહીં, આ કળિયુગનો માણસ બોલે, અત્યારે જીવતી છે કે મરી ગઈ, જા જીવતી ગાય છે હું તમને જીવતી ગાય દાનમાં આપું, તમે સ્વસ્તી કલ્યાણ કરો. ગોર બાપા કે આ કળિયુગનો માણસ છે, આ ન માને આપણે લઈ લેવા. ગોર બાપા કે કાંઈ વાંધો નહીં, જેવું ગાય લેવાનું પાણી ગ્રહણ કર્યું એટલે પટેલ બાપાનો જીવ વયો ગયો. જેવું ગાય દાન લેવાનો સંકલ્પ કર્યો એટલે ગાયનો જીવ પણ ઈની મિનિટે વયો ગયો. હવે બેયનો જીવ ભેગો ક્યાં થયો? ઉપર બ્રહ્માજી માં. બ્રહ્માજીએ રોપડો ખોલ્યો એટલે પટેલ બાપાનું હાવ કાતું નીલ કોરું. તમે તો તમારી લાઈફમાં કાંઈ નથી કર્યું, તમને કોઈ પુણ્યના અધિકારી છે નહીં, તમે તો નરકના અધિકારી છો, તમને સ્વર્ગનો કોઈ ત્રાસ છે નહીં. પટેલ બાપા કે સ્વર્ગ ન મળે તો કાંઈ નહીં, એ આપણે જોતું નથી, પણ હું હમણાં તાજે તાજું ગાયનું દાન કરીને આવું છું, આનું ફળ મને ના મળે? ભગવાનનો સવાલ કર્યો, હું ગાયનું દાન કર્યું, આનું ફળ મને ના મળે? બ્રહ્માજી કઈ ગાય હાજર જ છે, કે કઈ બ્રાહ્મણના દીકરાને દાન ભોગવું નથી, એની મીટે તમારી પાછળ જ છે, એ જે કઈ હોય મને આનું ફળ મળે કે ના મળે? આનું ફળ તમારે મને આપવું પડે. બ્રહ્માજી મૂંઝાણા કે કળિયુગનો માનવી જાને પોગાય નહીં, આનું ફળ તમને 100% મળે, કે આનું ફળ તમને એટલું મળે કે એ ગાય છે ને એ 5 મિનિટ તમારા કબજામાં રહે, 5 મિનિટ સુધી તમે જેમ ગયો ને એમ 5 મિનિટ સુધી કરશે, પછી 6ઠી મિનિટથી કરે નહીં.
પટેલ બાપા કે કાંઈ વાંધો નહીં, 5 મિનિટ તમારા કાપી દઈએ, 5 મિનિટ તમારા કબજામાં આપો. હવે જેવો બ્રહ્માજીએ ગાયને ઓર્ડર કર્યો કે 5 મિનિટ તું આ પટેલ બાપાના કબજામાં, એટલે પટેલ બાપાએ ગાયને ઓર્ડર કર્યો આ બ્રહ્માજી છે ને આ બ્રહ્માજીને સિંગડે ચડાવી ગયા અને સિંગડેથી મારી ગયા. એના તો કબજામાં છે, એનું દાનનું ફળ ભોગવે એને આપવું જ પડે, ભગવાનને સહન કરવું પડે. હવે બ્રહ્માજી મૂંઝાણા કે આ ગરીબનો પાપી માનવી નીચે તો કોઈથી કોઈને હક દીધું નથી, ના અમને ઉપર આવીને સિંગડે ચડાવી આનું શું કરવું. હવે પોતે ભાગીને ગયા વિષ્ણુ ભગવાન પર, વિષ્ણુ ભગવાન આ કળિયુગનો માણસ આ નીચે તો ગોઈડી ગોઈને હક દીધું નથી, ભાઈ અમને સિંગડે ચડાવે આનું શું કરવું. હવે પટેલ બાપા કે એ વિષ્ણુ ભગવાનને સિંગડે ચડાવી ગયા, હવે બ્રહ્માને વિષ્ણુ ગઈને સિંગડે ચડાવ્યા, છેલ્લે ગયા ભોળાનાથ પાસે ભાગીને ક્યાં કળિયુગનો માણસ આવી નાય અમને સિંગડે ચડાવે વગર વાકે આનું શું કરવું. તો કે એ ભોળાનાથને સિંગડે ચડાવી ગયા. હવે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ત્રણે ત્રણ દેવને સિંગડેથી માર ખવડાવ્યું, એમાં એની 5 મિનિટ પૂરી થઈ ગઈ. પછી બ્રહ્માજીએ કીધું કે ભાઈ હવે તને તો હું પણ તારી 7 પેઢીમાં પણ ગોઈડી ગોઈને સ્વર્ગનો ચાન્સ છે નહીં, આ તે તો ચાન્સ ગુમાવ્યો પણ તારી 7 પેઢીનો જ ગુમાવી દીધો. કાંઈ વાંધો નહીં કે મને નરક મળે તો મને કબૂલ છે, પણ અમારે પૃથ્વી લોકમાં અમારે કાયદામાં કાનૂનમાં હજી એવું બોલે છે કે કદાચ કોઈને ફાંસીની સજા થતી હોય ને ફાંસીની સજા તો છેલ્લે જજ એને એક વખત પૂછે કે ભાઈ તારી અંતિમ ઈચ્છા હે તો બોલ, તો તમે કે મારી અંતિમ ઈચ્છા નહીં પૂછો કે અરે ભલામણા હજી તારી હું તૃષ્ણા બાકી રહી ગયા, ભગવાનને માર ખવડાવ્યા નીચે હેરાન કર્યા પછી તો હજી ઈચ્છા છે કે હજી એક ઈચ્છા મારી હે, જો એ ઈચ્છા પૂર્ણ થઈ જાય પછી મને નર્કમાં નાખી દેવાય, મને ક્યાં વાંધો છે, મારી છેલ્લી ઈચ્છા તો પૂરી કરો. ભોળાનાથ ક્યાંની છેલ્લી ઈચ્છા પૂરી કરી દો, ભાઈ આ કળિયુગનો માણસ છે આ નહીં માને, બોલો કે તમારી છેલ્લી ઈચ્છા શું છે. કે મારી છેલ્લી ઈચ્છા એટલી છે કે તમે નીચે પૃથ્વી લોકમાં જઈ અને મારો એક સંદેશો મોકલી દો, નાનો હવે બોલો શું છે. કે મારો સંદેશો એટલો જ છે કે પૃથ્વી લોકમાં જઈ અને તમે કહી આવો કે કળિયુગમાં કોઈ ભગવાનને માને નહીં, મારે બીજું કોઈ કામ છે નહીં, કળિયુગમાં કોઈ ભગવાન માતાજીને કોઈ માને નહીં એટલું કહી મને નાખી દો નરકમાં. હવે બ્રહ્મા વિષ્ણુ મહેશ કે ભલામણા અમને શું કામ ન માને વગર વાકે, આમાં અમારો શું દોષ થી અમને ના માને. તો કે ભાઈ તમારો દોષ સામે જ મને દેખાય છે, તમારી માણસ સેવા શું કામ કરે, તમારી પૂજા શું કામ કરે, તમારી આરતી આ તે બધું શું કામ કરે કે તમારા દર્શન થાય તમારી પ્રાપ્તિ થાય એના માટે થઈને પૂજા પાઠ કરે. તો હું તો એ બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણે ત્રણ દેવના જો દર્શન કરતો હોય અને મને નરક મળતું હોય તો મારી પૂજા કરવાની શું જરૂર છે, મને ત્યાં ત્રણે ત્રણ દેવના દર્શન થાય તોય હું નરકનો અધિકારી, ભોળાનાટકાને સ્વર્ગ આપી દો અને આપી દેવા ગણિત માણસ ને નહીં માને આ કોઈ હિસાબે ના માને. હવે ભગવાનનું ના માને તો માણસ તો ભાઈ જ્ઞાતિ માને આ સમય કોને હાલે છે આ સમય ત્યારે ચાલુ છે, એક તો સિંગડે ચરાયા. Okay.